नमस्कार विद्यार्थी मित्रों, कृष्ण कन्या विद्या संकुल गुंदरण तेमज श्री विवेकानंद विनय मंदिर तालाड़ा ने यूट्यूब चैनल में आप सबनो हार्दिक स्वागत है। आजना लेक्चर नी अंदर धोरण नवनी अंदर जे आपणे आठमू चेप्टर छे गति एनो अभ्यास छे करीए छे। तो छेल्ला लेक्चर नी अंदर आपणे प्रवेगिक गति, प्रतिप्रवेगिक गति अने एना केटलाक उदाहरणों छे एनी पण वात छे करी हती कि भाई जो समय नी साथे एना वेग में वधारो थतो होय तो प्रवेगिक गति छे अने प्रवेगिक गति करता पदार्थ छे एना प्रवेगनु मूल्य हमेशा धन मळे अने समय नी साथे जो वेग में घटाड़ो थतो होय घटाड़ो थतो होय तो प्रतिप्रवेगिक गति अने प्रवेग प्रतिप्रवेगिक गति करता पदार्थ छे एनो प्रवेग आपणने ऋण मळे। तो आ बन्ने वात छे एनो एक आपणे उदाहरण छे ए पण जोयुं हतुं के बे तबक्कानी अंदर प्रथम किस्सानी अंदर पदार्थ छे ए प्रवेगिक गति करतो हतो तो एनुं मूल्य आपणने धन मळ्युं हतुं अने बीजा किस्सानी अंदर पदार्थ छे ए प्रतिप्रवेगिक गति करतो हतो तो एनुं मूल्य आपणने केवुं मळ्युं हतुं, ऋण छे मळ्युं हतुं। आ सिवाय जे प्रश्नों छे एना बे दाखला छे ए तमने होमवर्कनी अंदर आपेला हता अने तमे ए दाखला छे ए गणा हशे। हवे आपणे आजना लेक्चरनी अंदर एटले के 13मा लेक्चरनी अंदर जे गति करता जे पदार्थो छे एनुं आलेखीय निरूपण छे जोवानुं छे। एटले गतिनुं आलेखीय निरूपण मतलब के आलेख द्वारा गति छे एनो ख्याल छे मेळवानो छे। तो आजनो आपणो जे टॉपिक छे गतिनु आलेखीय निरूपण मतलब के आलेखनी मदद थी गति छे एनो ख्याल छे जोवानो छे। तो खास याद राखशो आपणे के आलेखनी मदद थी तमने घणी वखत घणा बधा उदाहरणो तमे जोया हशे, खास करीने क्रिकेट मैच चालती होय तो एनी अंदर स्तंभ आलेख छे दर्शावे छे अने ए स्तंभ आलेखनी मदद थी के कई ओवरनी अंदर रनों दर केटलो छे ए आलेखनी मदद थी दर्शावेलो छे, मतलब के रन रेट केटली छे ए आलेखनी मदद थी दर्शावी शकाय छे। तो ए स्तंभ आलेख छे तो ए आलेखनी मदद थी केवी रीतना गति छे एनो ख्याल छे आपणे मळी शके एनो आपणे आजना लेक्चरनी अंदर अभ्यास छे करवानो छे। तो एनी अंदर सौ प्रथम पहला आपणे ए समझवानुं छे कि आलेख केवी रीतना दोरवामां आवे। तमे खास करीने गणितनी अंदर पर भणता हशो के आलेख छे केवी रीतना दोरी शकाय, तो आपणे पण थोड़ी बेजिक माहिती छे ए आजे जोवाना छे। तो सौ प्रथम केवी रीतना आलेख छे दोरवो, तो आलेख दोरवा माटे सौ प्रथम पहला एक बीजाने लंब बे याम दोरीशु, आ एक्स अने वाई, अने आ बने याम ज्यां छेदे ए बिंदु छे ने आपणे क्यू बिंदु कीशुं, उद्गम बिंदु ओ बराबर। तो अहीं बे ओ एक्स अने ओ वाई। हवे आ जे बन्ने याम दोरेला छे आपणे तो एमां जे आपणे आलेख दोरवानो छे, दाखला तरीके उदाहरण आपूं कि भाई अंतर विरुद्ध समयनो आलेख अथवा तो वेग विरुद्ध समयनो आलेख दोरवानो होय तो एनी अंदर आपणी पासे बे राशિઓ છે। દાખલા તરીકે અંતર વિરુદ્ધ સમયનો આલેખ દોરવો છે આપણે, કયો આલેખ દોરવાનો છે? અંતર વિરુદ્ધ સમય। તો અંતર વિરુદ્ધ સમયના આલેખ દોરવાની અંદર આપણી પાસે બે ભૌતિક રાશિઓ છે, એક અંતર નામની ભૌતિક રાશિ છે અને એક સમય નામની ભૌતિક રાશિ છે। તો હવે કઈ ભૌતિક રાશિને ક્યાં દર્શાવવી? તો યાદ રાખશો આપણે કે જે એક્સ અક્ષ છે અને એક વાય અક્ષ છે તો એક્સ અક્ષ ઉપર હંમેશા સ્વતંત્ર ચલરાશિ દર્શાવવામાં આવે। કેવી ચલરાશિ દર્શાવવામાં આવે? સ્વતંત્ર। ખાસ યાદ રાખજો એક્સ અક્ષ ઉપર
स्वतंत्र चल राशि, अने जे वाय अक्ष छे तो वाय अक्ष उपर परतंत्र चल राशि। वाय अक्ष उपर कई चल राशि दर्शावामां आवे? परतंत्र। અને એક્સ ઉપર સ્વતંત્ર ચલ રાશિ છે દર્શાવવામાં આવે છે। આ ઉપરાંત બીજી એક વસ્તુ યાદ રાખવાનું છે કે આ બે અક્ષ જ્યાં એકબીજાને છેદે છે એને આપણે ઉદ્ગમ બિંદુ ઓ કીધું છે, અને ઉદ્ગમ બિંદુ ઓ આગળ બંનેના યામ, એક્સ અને વાય બંનેના યામ છે એ કેવા હશે? તો કે 0-0 હશે, બરાબર। આ ઉપરાંત જો સ્વતંત્ર ચલ રાશિ અને પરતંત્ર ચલ રાશિ, સ્વતંત્ર ચલ રાશિ દાખલા તરીકે અંતર વિરુદ્ધ સમયનો આલેખ છે તો એમાંથી અંતર છે એ સ્વતંત્ર ચલ રાશિ છે કે પરતંત્ર, સમય છે એ સ્વતંત્ર છે કે પરતંત્ર? તો યાદ રાખશો આપણે કે અંતર છે એ પરતંત્ર ચલ રાશિ છે, જ્યારે સમય છે એ સ્વતંત્ર ચલ રાશિ છે। શા માટે? તો કે ખરેખર અંતર છે એનો આધાર સમય ઉપર હોય, સમયનો આધાર અંતર ઉપર હોતો નથી। એટલે યાદ રાખશું કે સમય છે સ્વતંત્ર ચલ રાશિ, એટલે સમય છે આપણે ક્યાં દર્શાવશું? એક્સ અક્ષ ઉપર દર્શાવશું, અને અંતર છે એ પરતંત્ર ચલ રાશિ છે તો એને ક્યાં દર્શાવવામાં આવે? તો કે વાય અક્ષ ઉપર દર્શાવવામાં આવે છે। તો આવી રીતના સરળતા આલેખ છે એ આપણે દોરી શકીએ, અને ત્યાર પછી જે બિંદુઓ આપણને મળે આ બધા જ બિંદુઓ છે એ બધા બિંદુઓને જોડી દેવાનું, તો કાં તો તમને વક્ર અથવા તો સુરેખ આલેખ છે આપણને મળશે। તો આવી રીતના આલેખની મદદથી ગતિ છે એનો ખ્યાલ છે એ આપણે મળી શકે છે। તો આપણે એક ઉદાહરણ જોઈએ, એક્ઝામ્પલ, તો એની અંદર આપણે અંતર દર્શાવશું અને સમય દર્શાવશું। તો અહીં એક ઉદાહરણ સ્વરૂપે જોઈએ, સમય અને અંતર, આ માત્ર સમજવા માટે છે, આ માત્ર શું છે? સમજવા માટે। તો સમય છે એ આપણે સેકન્ડમાં દર્શાવીએ છીએ, અને અંતર છે આપણે મીટરમાં દર્શાવીએ છીએ, યાદ રાખજો। તો જો એક બે ત્રણ ચાર પાંચ અથવા તો 10 સેકન્ડ, 20 સેકન્ડ, 30 સેકન્ડ, 40 સેકન્ડ, 50 સેકન્ડ એમ લખો તોય ચાલે, એ અંતર દર્શાવીએ તો કે 2, 4, 6, 8, 10, બરાબર। તો સમય છે એને ક્યાં દર્શાવશું આપણે? એક્સ અક્ષ ઉપર। અંતર છે એને ક્યાં દર્શાવશું આપણે? તો કે વાય અક્ષ ઉપર, બરાબર। તો અંતર છે ને આપણે વાય અક્ષ ઉપર, કારણ કે એ પરતંત્ર ચલ રાશિ છે, સમય છે એ સ્વતંત્ર ચલ રાશિ છે, તો એને ક્યાં દર્શાવી દેવાનો? એક્સ અક્ષ ઉપર છે દર્શાવવાનો। તો આવી રીતના આ લેખની મદદથી તમે ગતિ છે એનો ખ્યાલ છે મેળવી શકો, અને એક્સ અક્ષ ઉપર જે મૂલ્યો દર્શાવેલા છે દાખલા તરીકે અહીંયા પ્રમાણમાં લેવાનું, સ્કેલમાં પ્રમાણમાં, કે ભાઈ 1 સેન્ટીમીટર બરાબર કેટલું, દાખલા તરીકે એક્સ અક્ષ ઉપર સમય છે તો 1 સેન્ટીમીટર બરાબર 5 સેકન્ડ, 10 સેકન્ડ, 20 સેકન્ડ એમ, વાય અક્ષ ઉપર 1 સેન્ટીમીટર બરાબર અંતર આપેલું છે તો 1 મીટર કે 2 મીટર કે 5 મીટર તમારી અનુકૂળતા પ્રમાણે એ સ્કેલ માપ છે એ લઈ શકો, બરાબર। તો અહીંયા આપણે આલેખ છે જોઈએ તો અહીંયા બંનેની આમ 0-0 છે, તો એક્સ અક્ષ ઉપર શું દર્શાવશું આપણે? તો કે સમય, કેમાં? તો કે સેકન્ડમાં। તો પ્રમાણમાં આપણે લઈએ તો અહીંયા 10, 20, 30, 40, 50 સેકન્ડ આપેલી છે, તો તમે લખી શકો અહીં ત્યાં સુધી 10, 20, 30, 40, 50 તો લખવાનું, કે સ્કેલમાં 1 સેન્ટીમીટર બરાબર 10 સેકન્ડ એમાં વાય અક્ષ ઉપર શું દર્શાવશું આપણે? તો કે અંતર, અંતર છે કેમાં આપેલું છે? મીટરમાં, તો લખવું પડે અંતર મીટરમાં દર્શાવેલું છે। અહીંયા પ્રમાણમાં આપણે 2, 4, 6, 1, 2, 3, 4 લઉં તો ચાલે, 2, 4, 6, 8, 10 લઉં તો પણ ચાલે,
તો અહીંયા આપણે લખીએ કે ભાઈ અહીંયા 2 મીટર, 4 મીટર, 6 મીટર, 8 મીટર, 10 મીટર, બરાબર. હવે શું કરશું? તો કે 10 સેકન્ડમાં કેટલું અંતર કાપે છે? 2. તો 10 ક્યાં છે? અહીંયા છે. એ 10 છે ને વાય અક્ષ ઉપર લંબાવવાનો, ક્યાં સુધી? 2 આવે ત્યાં સુધી. અને 2 છે ને એક્સ અક્ષ ઉપર લંબાવવાનો, ક્યાં? બંને જ્યાં એકબીજાને છેદે ત્યાં એક બિંદુ છે આપી દેવાનું. એમ 20 એ 4, તો 20 છે અહીંયાથી 4 સુધી લંબાવવાનું. અહીંયા 30 એ કેટલું અંતર કાપે છે? 6. અહીંયા 40 એ કેટલું અંતર કાપે? 8 મીટરનું. તો 40 છે ને 8 સુધી, 8 ને 40 સુધી. અહીંયા આવશે 50 એ કેટલું અંતર કાપે? 10 મીટરનું. તો 50 છે ને ક્યાં સુધી લંબાવવાનું? અને 10 ને ક્યાં સુધી લંબાવવાનું? 50 સુધી. અહીંયા બંને છે તે બરાબર. તો આ બધા જ બિંદુઓ છે આપણને મળી ગયા. હવે બધા જ બિંદુ છે એને જોડી દેવાના. તો બધા જ બિંદુને આપણે જોડી દઈશું તો કંઈક આપણે આપણને રેખા મળશે. આ બધા બિંદુને આપણે જોડાશું. કેવી રેખા મળી? તો કે સુરેખા મળી. જો રેખા આપણને કેવી મળે? સુરેખા મળે તો અંતર વિરુદ્ધ સમયનો આલેખ છે. તો આ જે પદાર્થ છે એ પદાર્થ છે કેવી? તો કે નિયમિત ગતિ કરતો હશે. એક સરખા સમયગાળાની અંદર એક સરખું અંતર છે કાપતો હોય. તો આપણને ખબર છે કે નિયમિત ગતિ અને અનિયમિત ગતિ છે એની વ્યાખ્યા આપણે આગલા લેક્ચરની અંદર ભણી ગયા છો. તો કહેવાનો મતલબ મારો એવો છે કે સરળતઃ આવી રીતના આપણે શું દર્શાવી શકીએ? તો કે આલેખ છે એ દર્શાવી શકીએ. અને આલેખની મદદથી આપણે સરળતાથી ગતિ અંગેનો ખ્યાલ છે એ મેળવી શકીએ. તો હવે આપણે આ ચેપ્ટરની અંદર ખાસ કરીને 2 પ્રકારના આલેખો છે એ ભણવાના થશે. એક છે અંતર વિરુદ્ધ સમયનો આલેખ, એ પણ ભણવાનો છે. એના વિશે પણ અભ્યાસ છે કરવાનો છે, એની ઉપયોગિતા છે એના વિશે પણ ભણવાનું છે. અને એક બીજો આલેખ આવશે અને એ હશે વેગ વિરુદ્ધ સમયનો આલેખ. તો એમાં પણ આપણને ખબર છે કે આલેખ તો આવી રીતના દોરશું, પરંતુ એમાં આપણી પાસે 2 ભૌતિક રાશિ કઈ છે? એક વેગ નામની ભૌતિક રાશિ છે અને એક સમય નામની ભૌતિક રાશિ છે. તો આપણને ખબર છે કે સમય છે એ કેવી રાશિ છે? તો કે સ્વતંત્ર. તો એ ક્યાં અક્ષ ઉપર આવશે? તો કે એક્સ અક્ષ ઉપર આવશે. અને વેગ છે એ પરતંત્ર ચલ રાશિ છે. તો વેગ છે એ ક્યાં આવશે? તો કે વાય અક્ષ ઉપર છે આવશે. એટલે કહેવાનો મતલબ મારો એવો છે કે આ ખાસ કરીને આ 2 આલેખો છે અને એ આલેખની મદદથી આપણે ગતિ છે એનો અભ્યાસ છે કરવાનો છે. આ ઉપરાંત કેટલાક સમીકરણો છે એ પણ મેળવવાના છે. તો હવે પછી નેક્સ્ટ લેક્ચરની અંદર અંતર વિરુદ્ધ સમયના આલેખ છે એની આપણે વિગતવાર છે એ ચર્ચા છે કરશું. તો આજના લેક્ચરની અંદર આપણે આટલું રાખીએ. ઓકે, થેન્ક યુ.